બપોરે ઉઠીને જોયું ને તો મને એમ થયું હું ગામડામાં આવી ગઈ કે હું મમ્મી આજ ચૂલે રસોઈ કરે છે. મેં કીધું સપનું તો નથી, હું ઉઠી તો ગઈ હું. હકીકતમાં જ મમ્મી ચૂલે રસોઈ કરે છે. મેં મમ્મીને કીધું મમ્મી આવા ઉનાળાના રોટલા કેમ કરસ? તો કે બધાયની ફરમાઈશ છે કે આજે ચૂલાનું ખાવું. મેં કીધું બધાયનું નામ લેમાં, બધાયમાં હું આવું. મેં તને નથી કીધું તું ચૂલે બનાય આવી ગરમીનું. મમ્મી કે તું તો ક્યાં આમથી કઈ કેસ? મેં કીધું ના રે ના, હું કઈ કવ જ નહીં. પછી તો આપણે ઊભા થઈને સીધા દુકાનમાં વયા ગયા. મેં કીધું હાલો ફટાફટ દુકાન ભેગા થાય નહીતર આપણને ચૂલે વળગાડી દે. બેઠી હતી ને તો મને યાદ આવ્યું, મેં કીધું મને જ ક્યાં આવડતું નથી, મમ્મી થોડી મને ચૂલે કામ કરવા બેહાડે. ત્યાં તો મને માર મીશો માંથી મેસેજ આવ્યો કે આજે તમાર પાર્સલ આવી જાય. મેં કીધું જલ્દી આવે, થારું પપ્પા હુતા હે ને ત્યાં પાર્સલ આવી જાય ને તો હા, નહીતર પપ્પા એમ કે ઘરે બેઠા બેઠા નકરા પૈસા જ ઉડાડે હે. અંદર જઈને પાર્સલ મૂક્યું ને તો હનીસ્કા કે ફિયા તમા હું લીધું? આ તો મારું હે. મેં કીધું તારું નથી બેન. તો મને કે મારા હાટું કોક દીક મગાવાય, તમારા હાટું જ નકરું ન મગાવ્યા કરાય. મેં કીધું બીજી વાર તારા હાટું મગાવીશ બસ. ત્યાં તો ઈ કજિયા કરવા માંડી. મેં લઈ લીધું ને હાથમાં પાર્સલ તો કે મારું જ છે, મારું જ છે. મેં બટા તારું નથી, ફિયાનું હે. લાવ હું ખોલીને જોઈ તો લઉં કેવું આવ્યું હે. ખોલીને જોયું ને એટલે એક નંબર હતું. મેં જેવું મગાવ્યું હતું ને એવું જ આવ્યું. મેં કીધું મીશો ઉપર તો આપણને પૂરેપૂરો ભરોસો છે, જેવું મગાવીને એવું જ આવે, એક નંબર. હાથમાં લીધું ને ત્યાં તો દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. મેં કીધું વાહ વાહ, એક નંબર આવ્યું હે. ઈ જ ખુશીમાં આપણે જો મસ્ત મજાનો ચાનો કોટો ચડાવી લીધો. ચા પાણી પી લીધા ને તો મને ભૂખ લાગી. ફ્રીજમાં કેરી દેખાણી, પણ કેરી મને બહુ ખાટી લાગી ને તો દહીં દેખાણું, એટલે આપણે જો દહીં ગલાસ ભરીને ખાઈ લીધું. દહીં ખાતા ખાતા આપણો સોય ચાલુ જ હતો. અને પછી મેં કીધું હાલો હવે થોડીક વાર ફોન મૂકીને પપ્પા પાસે બેહવા વયા જાય. પપ્પા સિંગ ખાતા હતા, મને પૂછ્યું ને. મેં કીધું કાંઈ વાંધો. ત્યાં તો મેં ભાભીને કીધું ભાભી મસ્ત વઘારેલો રોટલો બનાવી દે ને, એટલે ભાભીએ જો એક નંબર રોટલો બનાવીને દીધો. હવે રોટલો ખાધો હે એટલે ચા તો પીવાનો જોઈએ, એટલે આપણે પાછો ચાનો કોટો ચડાવી લીધો. તો આજ માટે આટલું જ. મળીએ કાલના નવા બ્લોગ સાથે. ટાટા બાય બાય ગાઈઝ.